લાસ્ટ આપણે પાર્ટમાં તમે શું જોયું કે ચેન્જ ઇન્ટુ પ્રોનાઉન, તેના આગલા પાર્ટમાં શું જોયું કે ચેન્જ ઇન્ટુ ટેન્સીસ. હવે જોઈએ આપણે ચેન્જ ઇન્ટુ રિપોર્ટેડ વર્બ. શોર્ટમાં આપણે કહીશું એને આરવી. રિપોર્ટેડ વર્બ એટલે શું મિત્રો? કે રિપોર્ટિંગ કરવું એટલે કે વાતચીત કરે. વર્બ એટલે ક્રિયા કરે, બરાબર? તો કેવી ક્રિયાથી એ વાતચીત કરે છે? કોઈ ખુશમાં વાત કરે છે, કોઈ દુઃખથી વાત કરે છે, કોઈ આશ્ચર્ય પામીને, કોઈ વિનંતીથી વાત કરે છે, કોઈ કંઈક કશું પૂછે છે, બરાબર? એ કેવા હાવભાવથી વાત કરે છે તેને શું કહેવાય? આરવી, રિપોર્ટિંગ વર્બ. કે કેવા પ્રકારે એ ક્રિયા કરીને વાત કરે છે, બરાબર? તો એવા કેટલાક રિપોર્ટિંગ વર્બ આપણે શોર્ટમાં એને આરવી કહીશું, બરાબર? તો એ આરવીના કેટલાક ફોર્મ્સ છે એ પણ આપણે જાણી લઈએ. તો જુઓ, હવે ડાયરેક્ટ સ્પીચમાં સેઝ હોય તો સેઝનો સેઝ જ રહે છે. સેડ ટુ આપ્યું હોય તો એનું ટેલ થઈ જાય છે. સેજ ટુ હોય તો એનું ટેલ્સ થાય છે. સેડ હોય તો એનું સેડ જ રાખવાનું છે. અને સેડ ટુ આપ્યું હોય તો એનું ટોલ્ડ થઈ જાય છે. હવે વાક્ય આટલા આવ્યા છે, બરાબર? હવે વાક્યમાં જે પ્રમાણે કંઈ ભાવ લાગતો હોય તે પ્રમાણે કેટલાક ફેરફાર કરવાના હોય છે. ધારો કે ડાયરેક્ટ સ્પીચ, ડીએસ મીન્સ ડાયરેક્ટ સ્પીચ અને આઈડીએસ મીન્સ ઇનડાયરેક્ટ સ્પીચ. આપણે આ શોર્ટ ફોર્મ બતાવેલું છે. તો પ્રશ્નાર્થ વાક્ય આપ્યું હોય, ડાયરેક્ટ વાતચીત કરતી વખતે કોઈ પ્રશ્નાર્થ વાક્ય પૂછવું હોય, વોટ્સ યોર નેમ એવું પૂછવું, તો પ્રશ્નાર્થ પૂછે ત્યારે શું કહેવાય? આસ્ક એટલે પૂછવું. જવાબ આપતા હોય તો આન્સર્ડ અથવા રિપ્લાઇડ વર્ડ વાપરવાનો છે. વિનંતી જો દર્શાવી હોય, પ્લીઝ એવો કોઈ વર્ડ હોય તો રિક્વેસ્ટેડ વાપરવાનો છે. આભાર વ્યક્ત કર્યો હોય તો થેન્ક્ડ વાપરવાનો છે. શુભેચ્છા હોય તો વિશ. તેવી જ રીતે અહીંયા જુઓ, અભિનંદન પાઠવ્યા હોય તો કોંગ્રેચ્યુલેટેડ લખવાનું છે. સલાહ આપતું કોઈ વાક્ય હોય તો એડવાઇસ કરવાનું છે. નવાઈ પામી અથવા આશ્ચર્ય લાગે એવું કોઈ વાક્ય હોય તો સરપ્રાઈઝ લેવાનું, અથવા બહુ આનંદમાં આવી ગયા હોય તો એક્સપ્લેન વિથ, અહીંયા એડી લખવાનું છે, એક્સપ્લેન વિથ જોય અથવા એક્સપ્લેન વિથ સોરો, એટલે કે કોઈ દુઃખદ ઘટના બની છે, એક્સપ્લેન વિથ સોરો દર્શાવવાનું છે. જો પ્રસ્તાવ મુખ્ય લેટ્સ વર્ડ વાક્ય હોય તો પ્રપોઝ દર્શાવવાનું છે. પ્રપોઝ લખી શકાય. સૂચન કોઈ આપે એવું વાક્ય હોય તો સજેસ્ટેડ કરવાનું છે. આદેશ આપતું કોઈ વાક્ય હોય તો ઓર્ડર લખવાનું છે. પૂછપરછ કરે તો ઇન્ક્વાયર કરવાનું છે. નો વાળો જવાબ હોય, કોઈ પ્રશ્ન પૂછે અને નો આન્સર હોય તો તમારે આન્સર ઇન નેગેટિવ એ રીતે લખવાનું છે. અને યસમાં જો જવાબ હોય તો આન્સર ઇન પોઝિટિવ. મીન્સ કે વાક્યમાં આપણને જે પ્રમાણેના ભાવ લાગતા હોય તે પ્રમાણે આપણે આરવી લેવાનું છે. અહીંયા નોટ ડાઉન પણ કરી દેજો કે ડાયરેક્ટ સ્પીચના વાક્યમાં જે પ્રમાણેનો ભાવ જણાતો હોય તે પ્રમાણે આરવી લેવાનું છે, બરાબર છે મિત્રો? આ બધા જે કોઈ રૂલ્સ છે એ કમ્પ્લીટલી યાદ રાખજો. 10મા ધોરણમાં બોર્ડમાં એ ચાર માર્ક્સનું પૂછાય છે, એટલે 4 માંથી 4 માર્ક્સ આવી જવા જોઈએ એવી આપણે તૈયારી રાખવાની છે મિત્રો. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ આમ તો ગ્રામરમાં સૌથી અઘરો પોઈન્ટ બધા માને છે, પણ એટલું અઘરું નથી, સાવ સહેલું છે. ફક્ત તમારે 4 કે 5 ટેબલ્સ મોઢે રાખવાના છે, બધું જ કમ્પ્લીટ થઈ જશે. આગળ તમે એક્ટિવ પેસિવમાં પણ ટેન્સ ઓળખતા ને એવું તો બધું આવડી જ ગયું છે, તો એમાં પણ ફક્ત ટેન્સ ઓળખવાના છે, કશું કંઈ કરવાનું છે નહીં. તો પછી આટલું કમ્પ્લીટલી ધ્યાન રાખો કે વાક્યમાં જે કોઈ ભાવ લાગતો હોય એ પ્રમાણે આ તમારે બધા આરવી યાદ રાખવાના છે. આરવી મીન્સ શું થયું? રિપોર્ટિંગ વર્બ. કે કેવું ક્રિયા કરીને એ રિપોર્ટિંગ કરે છે, એટલે કે વાતચીત કરે છે. તો હવે આપણે આ થર્ડ પાર્ટ ઓફ ધ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ જોયું. હવે નેક્સ્ટ પાર્ટ, ઇન ધ ફોર્થ પાર્ટ, એમાં કેટલાક વર્ડ છે એનો ફેરફાર થઈ જાય છે તે આપણે જોઈએ, બરાબર? હવે ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો, લાઈક કરો, શેર કરો. થેન્ક યુ.